हालेलुया प्रभु यीशु नो पुष्कळ आभार माने छे आपणो देव राजानो राजा प्रभु नो प्रभु छे अने देव नो वचन ए प्रमाणे के जे यीशु ख्रिस्त आजे काले ने सदाकाळ एनो ज परमेश्वर छे यीशु ख्रिस्त आजे पण नथी बदलाया पण जारे जारे यीशु ख्रिस्त ना नाम मां विश्वास थी प्रार्थना करवामां आवे त्यारे तमाम परिस्थिति बदलाय जाय पाछला दिवस मां दलित साहेब ना पप्पा ना माटे જેને કોરોના થઈ ગયો પણ પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના કરવા માંગી દેવે ચમત્કાર એ બધી જ પરિસ્થિતિ બદલી નાખી અને તમે જોઈ શકો આજે દેવે અદ્ભુત ચમત્કાર કર્યો નવું જીવન આપ્યું અને લલિતાનો મુખ દ્વારા આપણે સાંભળીશું હાલેલુયા હાલેલુયા અમારા પપ્પા છે એમની ઉંમર 84 વર્ષની છે પાછલા સમયની અંદર એમને કોરોના થયેલ અને ત્યારબાદ જ્યારે એમને બધા બ્લડ રિપોર્ટ કઢાવ્યા અને બ્લડ રિપોર્ટ કઢાવીને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર લઈ જવામાં આવે ત્યારે ડોક્ટરે જ્યારે બધા બ્લડ રિપોર્ટ જોયા ત્યારે અમને એવું કીધું કે બ્લડ રિપોર્ટ બહુ જ ખરાબ છે એટલે વાંધો ને તમે એડમિટ કરી દો પણ સાજા થવાની આશા બહુ જ ઓછી છે કારણ કે ઉંમર પણ વધારે છે અને રિપોર્ટ પણ બહુ ખરાબ છે આવું સાંભળ્યું એટલે અમે મારા પપ્પાને ઘરે લાવ્યા અને અમુક બીજા ડોક્ટરને પૂછીને અમે જાતે ઘરે જ એમની ટ્રીટમેન્ટ કરી પાસ્ટર સાહેબે આવીને એ વખતે મારા પપ્પાના માથે હાથ મૂકીને પ્રાર્થનાઓ કરી અને પ્રભુ ઈસુના નામમાં જે પ્રાર્થનાઓ કરવામાં આવી એનું ખૂબ ચમત્કારિક પરિણામ આવ્યું અને મારા પપ્પાને કોરોના મટી ગયો અને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ થઈ નહીં પ્રભુનો આભાર માનું છું ત્યારબાદ કોરોના જેમને થયો હોય ને મટે છે એવા પેશન્ટોની અંદર કોરોના મટ્યા બાદ લોહી જાડું થવાની તકલીફ થતી હોય છે એ જ તકલીફ મારા ફાધરને પણ થઈ જે લોહીનો રિપોર્ટ આવે છે ડી ડાયમર એ 500 કે એનાથી ઓછો હોવો જોઈએ પણ મારા ફાધરનો રિપોર્ટ 4400ની આસપાસ આવી ગયો એટલે શરૂઆતમાં થોડી ચિંતા થઈ અને ફરીવાર રિપોર્ટ કરાવ્યો રિપોર્ટ ઉપર શંકા જતા તો એ રિપોર્ટ 4800 આવ્યો ત્યારબાદ ફરીથી મેં રિસ્ટોરેશન મુવમેન્ટના પાસ્ટર સાહેબને વિનંતી કરીને એમણે પ્રભુ ઈસુના નામમાં ફરી પ્રાર્થનાઓ કરી અને ત્યારબાદ ફરીથી જ્યારે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા એ ડૉક્ટરે જોયું કે એમનું બીપી નોર્મલ છે એમનું ઓક્સિજન 98% છે શરીરની અંદર કોઈ જ તકલીફ નથી કોઈ દુખાવો નહીં કે કોઈ તાવ કે એવું કશું જ નથી અને ડૉક્ટરે પછી એવું કીધું કે રિપોર્ટ તો ઘણો વધારે છે પણ કોઈ તકલીફ નથી માટે 30 દિવસની દવા આપી અને કે કોઈ પણ પ્રકારની ચિંતા કરતા નહીં આજે એ વાતને પણ બીજા અઠવાડિયાથી વધારે સમય થયો છે મારા પપ્પા બિલકુલ સ્વસ્થ અને તંદુરસ્ત છે પ્રભુ ઈસુના નામમાં થયેલી પ્રાર્થનાઓએ ખૂબ ચમત્કારિક પરિણામ આપ્યું છે માટે હું પ્રભુ ઈસુનો પુષ્કળ આભાર માનું છું